हाँ बोल. हाँ. અરે વેટ. I have a call. Wait. I have a call. Who is calling? સો આ વિડીયોની અંદર તમે જે શરૂઆત કરી મેં એ પ્રમાણે તમે જોયું હશે કે મેં કોલ અને કોલિંગ એ નામના બે શબ્દ વાપર્યા છે. This is Sandeep and you are watching Gujl only on WebSankul official. This is episode number 44th. 44મો એપિસોડ પહોંચી ચૂક્યા છે આપણે અને આજે વાત કરવાના છે એવા શબ્દોની કે જે શબ્દો ઘણી વખત પોતાનું સ્થાન, રૂપ, સ્વરૂપ બદલી લે છે. પાર્ટ્સ ઓફ સ્પીચની આ જર્ની એટલે કે તમે આગળ પાર્ટ્સ ઓફ સ્પીચ વગેરે ભણી ગયા છો અને જે લોકો આજે પહેલી વખત આ વિડીયો જોઈ રહ્યા છે તો એ લોકોને વિનંતી છે કે તમે આ જો નવા છો તો તમે પહેલેથી શરૂ કરશો. એપિસોડ નંબર 1થી અંગ્રેજી ભાષા શું છે, કયા કયા પાર્ટ્સ ઓફ સ્પીચ હોય છે, દરેક બાબતોને મેં ઇન ડિટેલ સમજાવી છે, જણાવી છે. અને આ સેશનને તમે માણતા 44મા એપિસોડ સુધી પહોંચો ત્યારબાદ આ તમારે વિડીયો જોવાનો શરૂ કરવાનો રહેશે. એટલે કે પહેલાથી વચ્ચેથી ના ઘૂસ મારતા, શક્ય હોય ત્યાં સુધી આખી જે જર્ની છે આપણી તે જોજો. આ સિરીઝ જે છે હું આ રીતે જ અવિરત જ્ઞાનનો પ્રવાહ વહેતો રહેશે વેબસંકુલ ઓફિશિયલ પ્લેટફોર્મ પરથી અને સ્વાગત છે આપ સૌનું. શરૂઆતમાં મેં બે શબ્દ એટલે કે જે પ્રેઝન્ટ કર્યું એની સામે એમાં એક શબ્દ હતો કોલ અને બીજો હતો કોલિંગ. કોલ શબ્દની આગળ મેં આર્ટિકલ યુઝ કર્યો હતો, આઈ હેવ અ કોલ. તો સાહેબ ત્યાં કોલ જે છે તે નાઉનની ભૂમિકા ભજવે છે. જ્યારે મેં હુ ઇઝ કોલિંગ, કોણ કોલ કરી રહ્યું છે, ત્યાં કોલિંગ જે છે તે V4 તરીકે એટલે કે વર્બના સ્વરૂપમાં મેં એનો ઉપયોગ કર્યો છે. કોલ નામનો એક જ શબ્દ જે ઘણી વખત નાઉન પણ થઈ જાય છે ત્યારે ઘણી વખત તે વર્બની પણ ભૂમિકા ભજવે છે. એટલે સાહેબ પાર્ટ્સ ઓફ સ્પીચનો અર્થ શું થાય છે? પાર્ટ્સ ઓફ સ્પીચનો અર્થ થતો હોય છે કે તમે નાઉનથી માંડીને નાઉન, પ્રોનાઉન, પ્રિપોઝિશન, એડવર્બ, એડજેક્ટિવ, ઇન્ટરજેક્શન અને કન્જંક્શન જેવા શબ્દ જે ભણો છો, જે પાર્ટ્સ ભણો છો, આ પાર્ટ્સની અંદરથી ઘણા બધા શબ્દ જે છે તે એવા છે તે દરેક સેગમેન્ટમાં આવે છે. ઘણા એક જ શબ્દ નાઉન પણ હોય છે, ઘણી વખત તે એડજેક્ટિવની પણ ભૂમિકા ભજવે છે, ઘણી વખત એડવર્બની પણ ભૂમિકા ભજવે છે, તો ઘણી વખત વર્બની ભૂમિકા ભજવે છે. યસ થાય છે. તો સાહેબ વોટર એક એક્ઝામ્પલ લઈએ ને. વોટર નામનો શબ્દ છે, વોટર. તો એ શું છે? ગીવ મી સમ વોટર. મને પાણી આપો ને થોડું. આજના સેશનમાં સમજાવવાનો છું. મને થોડું પાણી આપો ને. અહીંયા વોટર જે છે તે નાઉન છે, મટીરિયલ નાઉન તરીકે આપણે એને કન્સિડર કરતા હોઈએ છીએ. એની આગળ સમનો ઉપયોગ કરી શકાય છે, લિટલનો પણ ઉપયોગ કરી શકો. લિટલ ન ગણી શકાય તેવી એટલે કે ગણી ન શકાય તેવી બાબતો સાથે આવે છે, પદાર્થ વગેરે સાથે આવે છે. જ્યારે સમ ગણી શકાય અને ન ગણી શકાય તેવી બંને બાબતો સાથે યુઝ કરતા હોઈએ છીએ. એટલે ગીવ મી સમ પેન્સ પણ કહી શકો, ગીવ મી સમ વોટર્સ પણ કહી શકો છો. અને વોટર વપરાયું છે એટલે આપણે સમનો ઉપયોગ કરી શકીશું. પરંતુ ધારો કે હું એવું કહેવા માંગુ છું કે સર વોટરને વર્બ તરીકે વાપરી શકાય. યસ, ડેફિનેટલી તમે એને વર્બ તરીકે પણ વાપરી શકો છો. આઈ વોટર ધ પ્લાન્ટ્સ એવરી ડે. હું દરરોજ છોડવાઓને પાણી પાઉં છું. તો વોટરનો એક અર્થ પાણી પાવું પણ થાય છે, પાણી રેડવું પણ થાય છે. આ સાથે આપણે આ સેશનની શરૂઆત કરી દઈએ પહેલાં એક નાનકડી અનાઉન્સમેન્ટ કરી દઉં છું. જેમ ઘણા બધા વિદ્યાર્થીઓને ખ્યાલ છે, સમગ્ર ગુજરાતમાં, સમગ્ર ભારતની અંદર પહેલી વખત જે વિદ્યાર્થીઓ તૈયારી કરી રહ્યા છે PSI, ASI અથવા તો કોન્સ્ટેબલની, તેવા તમામ વિદ્યાર્થીઓ માટે એક પ્લાનર કોર્સ જે છે તે ઇનિશિયેટિવ આપણે શરૂ કર્યું છે. આ અંતર્ગત ટાઈમ ટેબલને ધ્યાનમાં રાખીને વૈજ્ઞાનિક પદ્ધતિની ઢબે આપણે એક કોર્સ ડિઝાઇન કરેલો છે કે જેની અંદર વિદ્યાર્થી એક સિસ્ટમેટિક મેનરની અંદર તૈયારી કરી શકશે. એટલે કે સમયસર કોર્સ પણ પૂરો થાય, સમયસરના બધા વિષયો પણ પૂરા થાય, સાથે ટેસ્ટ પણ પૂરી થાય અને યસ, સમગ્ર કોર્સ બાદ એને એવું ફિલિંગ પણ આવે કે ન સાહેબ મેં કંઈક જાણ્યું છે, કંઈક માણ્યું છે. જે લોકો ઓફલાઈન અહીંયા નથી પહોંચી શકતા તેમના માટે ખાસ આ કોર્સ ઘણો મહત્વનો સાબિત થશે. અને તમારે જો આના વિશે કંઈક પણ માહિતી મેળવવી છે, યુ કેન કોન્ટેક્ટ ઓન ધીસ નંબર્સ. ચલો આગળ વધીશું અને સીધા સેશનની શરૂઆત કરીએ છીએ. શબ્દનું કાર્ય અને ઉપયોગ, એનું કાર્ય અને ઉપયોગ વાક્યમાં એ શું કાર્ય કરી રહ્યો છે, એનું ફંક્શન શું છે અને ઉપયોગ એનો યુઝ શું છે, નક્કી કરે છે કે તે વાક્યમાં કયા પાર્ટ્સ ઓફ સ્પીચ તરીકે વપરાયું છે. એટલે કે તે નાઉન તરીકે વપરાયું છે, વર્બ તરીકે વપરાયું છે, એડવર્બ તરીકે વપરાયું છે કે એડજેક્ટિવ તરીકે વપરાયું છે. લેટ્સ સી. ઉદાહરણ જોઈએ. સમજી લો કે એક વોટર નામનો શબ્દ છે. હવે વોટરની અંદર તમે પહેલું વાક્ય જે વાંચશો, ગીવ મી સમ વોટર, આને ઇમ્પેરેટિવ વાક્ય કહેવાય છે. ક્રિયાપદથી શરૂ થતું હોય છે એટલે કે સીધું ક્રિયાપદથી ચાલુ થશે. અને ઇમ્પેરેટિવ એટલે કે ગુજરાતીમાં આજ્ઞાર્થ વાક્ય કહેતા હોઈએ છે.
વર્બ થી ચાલુ થયું છે. ગીવ મી સમ વોટર. અહીંયા સમ જોવા મળે છે તમને, થોડુંક થોડુંક શું આપો, પાણી આપો. વોટર અહીંયા નાઉનની ભૂમિકા ભજવે છે, ઓબ્જેક્ટના સ્થાને જોવા મળે છે. અહીંયા વી સબ્જેક્ટ છે અને અહીંયા વર્બ તરીકેની ભૂમિકા ભજવે છે. વી વોટર ધ પ્લાન્ટ્સ. કોને? તો કે આ ઓબ્જેક્ટ છે. કોને પાણી આપો છો? તો કે પ્લાન્ટ્સને. ક્યારે? તો કે ડેલી. ડેલી અહીંયા શું છે? ડેલીને અડવર્બ કહેવામાં આવશે. અહીંયા આ અડવર્બની ભૂમિકા ભજવે છે. કેમ કે આ શામાં વધારો કરે છે? તો કે સર આ વોટરમાં વધારો કરે છે. વી વોટર ધ પ્લાન્ટ્સ ડેલી. ડેલી વોટ? તો કે ડેલી વોટર. એટલે શું? તો કે પાણી પાવવું. ડેલી પાણી પાવવું, દરરોજ પાણી પાવવું. દરરોજ પ્લાન્ટ ના હોય, દરરોજ અમે નહીં, દરરોજ પાણી પાઈએ છીએ. હા, તો આ ક્રિયાપદમાં વધારો કરે છે એટલે આપણે એને ક્રિયા વિશેષણ કહેતા હોઈએ છીએ. ચલો, શબ્દ તે રીતે જોઈશું. એમ. એમ એટલે શું? તો કે સર એમ એટલે એક લક્ષ્યાંક પણ થતો હોય છે, લક્ષ્ય થતું હોય છે, ટાર્ગેટ જેને કહેતા હોઈએ છીએ. ધ હન્ટર એમ્ડ ધ ડિયર. એમ્ડ એટલે નિશાન સાધવું પણ થાય છે. અહીંયા આ વર્બ તરીકે વપરાયો છે. સર કેવી રીતે? ભાઈ ચેક કરો ને, આ સબ્જેક્ટ છે, આ સબ્જેક્ટના વર્બ તરીકે છે ને આ એટ પ્રિપોઝિશન કોના તરફ? તો કે ડિયર તરફ, ઓબ્જેક્ટ. અને પ્રિપોઝિશન ક્યાં આવે છે? તો કે સર પ્રિપોઝિશન જે છે મોટા ભાગે ઓબ્જેક્ટના પહેલા. તો ઓબ્જેક્ટના સ્થાને કોણ આવે છે? તો કે ઓબ્જેક્ટના સ્થાને નામ અથવા તો સર્વનામ. તો ડિયર શું છે? તો કે સર ડિયર જે છે તે નામ તરીકે અહીંયા વપરાયું છે, નાઉન તરીકે વપરાયું છે. ચલો, તો સર આ ઓબ્જેક્ટ છે, આ વર્બની ભૂમિકા ભજવે છે. અને એમ્ડ સાથે આ ફ્રેઝ ફિક્સ જ હોય છે. એમ્ડ સાથે એટનો ઉપયોગ આવે છે. ની તરફ નિશાન તાકવું, ની તરફ નિશાન તાકવું. યસ. સો ધ હન્ટર એમ્ડ એટ ધ ડિયર. અને હી હેઝ, હી સબ્જેક્ટ, વર્બ, નો એમ, કોઈ એમ નથી, તેનો કોઈ એમ નથી જીવનમાં. જીવનમાં તેનો કોઈ એમ નથી. અહીંયા એમ એટલે શાના તરીકે વપરાયું છે? તો કે સર અહીંયા નાઉન તરીકે વપરાયું છે. અહીંયા આનું કદી પણ અહીંયા ઇઝેમાર અથવા તો એસ કે ઈએસ વગેરે જેવા રૂપો નહીં થાય. ચલો આગળ વધીશું. બેક. હવે બેકનો એક અર્થ થાય છે પરત, બેકનો બીજો અર્થ થાય છે પીઠ. તમે ચેક કરી શકો છો. ધેર ઇઝ અ બેગ ઓન હર બેક. હર બેક એટલે તેની પીઠ ઉપર. તો સર અહીંયા પીઠ તરીકે વપરાયું છે, બોડીના પાર્ટ તરીકે વપરાયું છે. બોડીના પાર્ટ સાથે આર્ટિકલ આવે છે ધ, પરંતુ જ્યારે તમને પોઝેસિવ એડજેક્ટિવ જોવા મળે છે ત્યારે આપણે ધ નથી વાપરતા. હર ધ બેક નહીં થાય. હર આપી દીધું છે, ધ લખવાની જરૂર નથી. ચલો આગળ વધીશું. અહીંયા બેક જે છે પીઠ તરીકે વપરાયું છે, નાઉન તરીકે વપરાયું છે. ધ ગેસ્ટ વેન્ટ બાય ધ બેક ડોર. દરવાજો પર કયો દરવાજો? તો કે પાછળનો દરવાજો. કેમ કે બેકનો એક અર્થ પાછળ પણ થાય છે. ધ ગેસ્ટ વેન્ટ બાય, ગયા હતા, બાય ધ બેક ડોર. ધ બેક ડોર એટલે ડોર શું છે? ડોર નામ છે. આ નામમાં શું કરે છે? તો કે વધારો દર્શાવે છે, એટલે કે એડજેક્ટિવ થઈ ગયું, વિશેષણ થઈ ગયું. સો બેક અહીંયા વિશેષણની ભૂમિકા ભજવી રહ્યો છે. પાછળનો દરવાજો, પાછળનો દરવાજો. માય ગ્રેન્ડફાધર કેમ બેક. યુ કેન સી હિયર. અહીંયા કેમ એટલે શું? આવ્યા. કેવી રીતે આવ્યા? તો કે પરત આવ્યા. તો આ બેક જે છે તે ક્રિયાપદમાં વધારો દર્શાવે છે, એટલે અહીંયા આ એડવર્બની ભૂમિકા ભજવે છે. માય ગ્રેન્ડફાધર કેમ બેક ફ્રોમ મુંબઈ. મારા દાદા ક્યાંથી પરત આવ્યા છે? તો કે મુંબઈથી પરત આવ્યા છે. બેક શામાં વધારો દર્શાવે છે? કમમાં, કમ બેક. માય ગ્રેન્ડફાધરમાં બેક નહીં, મુંબઈમાં બેક, ફ્રોમમાં બેક ના સર, કેમ બેક. ચલો, ધે બેક ધ સ્ટુડન્ટ. હવે અહીંયા બેક જે છે ને પ્યોર વર્બના ફોર્મમાં વપરાયો છે. અહીંયા એડવર્બ હતો, અહીંયા એડજેક્ટિવ હતો, અહીંયા નાઉન હતો, અહીંયા પ્યોર વર્બ છે. બેક એટલે શું? તો કે બેકઅપ આપવું, સપોર્ટ આપવો. આનો અર્થ થાય છે ટુ સપોર્ટ. જેમ વેબસંકુલ ઘણા વિદ્યાર્થીઓને સપોર્ટ પૂરું પાડે છે ને તે રીતે. ધે બેક ધ સ્ટુડન્ટ. તેઓએ આ વિદ્યાર્થીને, ધ સ્ટુડન્ટ એટલે આ વિદ્યાર્થીને સપોર્ટ પૂરું પાડ્યું છે. ચલો, કોલ. હમણાં તમે જોયું, આઈ એમ કોલિંગ હિમ. હું એને કોલ કરી રહ્યો છું. આ કોલિંગ વર્બ છે, ટુ બી ના રૂપ તરીકે, ઓક્ઝિલરી પછી તમને આઈએનજી ફોર્મ તરીકે. આઈ હેવ અ કોલ. અહીંયા આર્ટિકલ જોઈ શકો છો. એક કોલ, મને એક કોલ હતો ફ્રોમ હિઝ ફાધર. આઈ હેવ અ કોલ ફ્રોમ હિઝ ફાધર. મને એના ફાધર તરફથી. હવે અહીંયા કોલનો એક અર્થ બોલાવો પણ થાય છે, નહીં કહેતા બોલાવવું. હા, મને એક બોલાવો આવ્યો છે અને કોલ આવ્યો છે એનો અર્થ થાય છે ભાઈ ફોન આવ્યો છે, એ પણ તમે કહી શકો. અહીંયા કોલ નાઉન છે, અહીંયા કોલ જે છે, કોલિંગ જે છે તે વર્બ તરીકેની ભૂમિકા ભજવે છે. એક શબ્દ અલગ અલગ જગ્યાએ અલગ અલગ ભૂમિકા ભજવી શકે છે. બુક નો એક અર્થ થાય છે પુસ્તક. તો આપણે ટિકિટ પણ શું કરતા હોઈએ છીએ? તો કે એના માટે પણ બુક વપરાય છે, ત્યારે તે વર્બ તરીકે વપરાતું હોય છે. આઈ ગોટ ધીસ બુક ફ્રોમ માય મધર. મને આ પુસ્તક મળ્યું છે. ધીસ જે છે, ધીસ ધેટ શું છે? ધીસ ધેટ શું છે?
તો સર આ ધીસ જે છે અહીંયા આ બુક નામ છે, આ ધીસ જે છે એમાં વધારો દર્શાવે છે પુસ્તક બુક પર કઈ પુસ્તક, તો કે ધીસ પુસ્તક. તો ધીસ શું છે? ધીસ ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ તરીકે અહીંયા વપરાયો છે સાહેબ, ડેમોન્સ્ટ્રેટિવ એડજેક્ટિવ તરીકે છે. આઈ ગોટ ધીસ બુક ફ્રોમ માય મધર, મારા મમ્મી પાસેથી મળી છે. ફ્રોમ પ્રિપોઝિશન છે અહીંયા. હી બુક્ડ 3 ટિકિટ્સ, તેણે 3 ટિકિટ બુક કરી હતી. ઈડી લાગ્યું છે, V2 કોનું થાય છે? તો સર વર્બનું જ થાય ને, સિમ્પલ છે. યસ, આ વર્બની ભૂમિકા ભજવે છે. અને છેલ્લે જોઈએ આપણે બુક જે છે તે એડજેક્ટિવ તરીકે પણ વપરાય છે. દેવું, પરંતુ કેવું દેવું? તો કે ચોપડીનું દેવું, ચોપડીએ ચડેલું, ચોપડીનું દેવું. દેવું હોય ને ચોપડીમાં લખાતું હોય તેવું. ધે ડીડ નોટ ક્લિયર, તેઓએ ક્લિયર નથી કર્યું. ધીયર, તેઓનું. બુક ડેટ્સ, એટલે કે પુસ્તકો પર રહેલું દેવું. દેવું પર કેવું? તો કે સર પુસ્તકો લખેલું, જે લખેલું છે, નોંધાયેલું દેવું તે લોકોએ હજી ક્લિયર કર્યું નથી, એટલે કે ચૂકવ્યું નથી. સો આ સાથે તમે જોયા છે કે ઘણા શબ્દ સ્થાન બદલશે, તે રીતે પોતે નામ છે એટલે કે નાઉન છે, પોતે પ્રોનાઉન છે, પોતે પ્રિપોઝિશન છે, પોતે એડજેક્ટિવ છે. ઇન શોર્ટ પોતાની ભૂમિકા બદલી રહેશે. સો આ સાથે તમારે પણ આ સેશનને મજાની રીતે લાઈક કરી દેવાનો છે. આ ચેનલને સબસ્ક્રાઇબ નથી કરી તો આ ચેનલને તમારે સબસ્ક્રાઇબ કરી દેવાની છે. આ સાથે હું સંદીપ રજા લઉં છું અને મળીશું નેક્સ્ટ એપિસોડની અંદર એક મજાના કન્સેપ્ટ સાથે. ત્યાં સુધી તમારે શું કરવાનું છે? તો તમારે બસ આ પ્લેટફોર્મ પર આવવાનું છે. અવનવા કન્સેપ્ટ આપણે લાવતા હોઈએ છીએ, તમારે નિહાળવાના છે. આ જે જર્ની છે આપણી ગુજલિશની, એને તમારે માણવાની છે. ને વિદ્યાર્થીઓ, ગુજરાતના ખૂણે ખૂણેના વિદ્યાર્થીઓ સુધી આપણી આ જર્ની જે છે, એટલે કે આપણો આ ઇનિશિયેટિવ, આપણો આ જે પ્રયત્ન છે અંગ્રેજી શીખવાડવાનો, બરાબર, શીખવાડવાનો તો ના કહી શકાય, એક જાણકારી આપવાનો, બરાબર. હું કંઈક ને કંઈક તમને આમ જણાવવા માંગતો હોઉં છું કે ભાઈ આમાં આવું હોય છે, આમાં આવું હોય છે, બરાબર. સો યસ, આપણે ભાષાને મસ્ત રીતે, મજાની રીતે રોજ કંઈક નવું જાણતા હોઈએ છીએ, માણતા હોઈએ છીએ. માણવાની આ જર્ની જે છે, આ જર્ની જે છે તે આ રીતે જ અવિરત વહેતી રહેશે. હવે વધારે સમય ન લેતા મળીએ છીએ નેક્સ્ટ એપિસોડની અંદર. થેન્ક યુ સો મચ. જય હિન્દ, જય ભારત.